વિશ્વ દર્શન ક્લાસમાં બેઠા બેઠા વર્લ્ડ ટૂર ફ્રોમ ધ ક્લાસરૂમ વ્હાઇટ હાઉસ. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વ્હાઇટ હાઉસની મુલાકાત કરીશું. ધ વ્હાઇટ હાઉસ, ઓફિસ રેસિડેન્સ એન્ડ વર્ક પ્લેસ ઓફ ધ પ્રેસિડેન્ટ ઓફ ધ યુનાઇટેડ સ્ટેટ્સ. વિદ્યાર્થી મિત્રો, વ્હાઇટ હાઉસનું બાંધકામ 217 વર્ષ જૂનું છે. વ્હાઇટ હાઉસની બાંધકામની શરૂઆત 13મી ઓક્ટોબર 1792ના રોજ થઈ હતી અને એનું બાંધકામનું પૂર્ણ 1 નવેમ્બર 1800ની અંદર ઈસવીસન 1800માં થયું હતું. તો બાળ દોસ્તો, આ 217 વર્ષ જૂનું બિલ્ડિંગ છે. તમે જોઈ શકો છો કે વ્હાઇટ હાઉસ 217 વર્ષ જૂનું છે. તો આપણે એની આજે મુલાકાત લઈશું. ગૂગલના સ્ટ્રીટ વ્યૂ ટૂલ્સ દ્વારા વિદ્યાર્થી મિત્રો આપણે આજે વ્હાઇટ હાઉસની મુલાકાત કરીશું. તો તમે જોતા રહેજો અને આનંદ માણતા રહેજો વ્હાઇટ હાઉસનો. લાઈક એન્ડ શેર કરવાનું ભૂલતા નહીં. અમારી યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરજો, જેથી અવનવા વિડીયો આપને મળતા રહે. આભાર.